નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શૈલેષ હાર્દિક સ્વાગત કરું છું। હવે આપણે ધોરણ 10 માં છે યુનિટ 7 કચ્છ એન્ડ દેવ્યાની પાઠમાં આપણે પેરેગ્રાફ જોઈએ છે। પેરેગ્રાફ છે એના ઉપરથી પ્રશ્નો છે, બરાબર। પહેલા આ પેરેગ્રાફનું વ્યવસ્થિત રીતે છે આપણે ટ્રાન્સલેશન કરવાનું છે, પછી એના ઉપરથી જે પ્રશ્નો છે એ આપણે ક્લિયર કરશું। ઓકે, તો જોઈએ છે one day, like एक दिवस, when Kach was taking his master's cows to the jungle, एक दिवस જ્યારે કચ્છ માસ્ટર એટલે શું થાય? ગુરુ। એક દિવસ જ્યારે કચ્છ તેના ગુરુની ગાયોને જંગલમાં લઈ જઈ રહ્યો હતો, the asurs waylaid, આ waylaid થોડું એટલે રસ્તામાં આડા પડવું, એને શું કહેવાય? waylaid, બરાબર। the asurs waylaid him, કે દાનવો છે તેના રસ્તામાં આડા પડ્યા, and killed him, અને તેને મારી નાખ્યો। કારણ કે દાનવોને છે એ જરાય પસંદ નહોતું કે દેવો છે એ આ સંજીવની મંત્ર છે શીખી જાય, એટલે તો દાનવો છે કચ્છના રસ્તામાં આડા પડતા, અને રસ્તામાં આડા પડી અને એને મારી નાખવાની કોશિશ નહીં, પણ એમાં સફળ પણ થયા, બરાબર। કારણ કે દાનવો છે કોઈ ઉપર છે એ ક્યારેય દયા દાખવતા જ નહીં, એટલે તેને દાનવો રાક્ષસો કહેવામાં આવે છે, બરાબર। જોયા and kill him, અને તેને મારી નાખ્યા, but they had to do, હવે જોજો, they had to do away with his body, અને તેઓએ તેના બોડી એટલે તેનું શરીર, મૃતદેહ, હવે તો મૃત્યુ પામેલા ને મૃતદેહ કહેવાય, તેઓએ તેના મૃતદેહને છે do away એટલે કે દૂર લઈ જવાનો હતો, કારણ કે એના પાછળનું એક રીઝન હતું, કારણ કે શુક્રાચાર્ય છે એ સંજીવની વિદ્યા જાણતા। હવે શુક્રાચાર્ય સંજીવની વિદ્યા જાણે એટલે કચ્છને મારી નાખે, વળી પાછા શુક્રાચાર્ય એને શું કરી શકે? સજીવન કરે। એ પણ પાછું દાનવોને ડર હતો, બરાબર। અને શુક્રાચાર્ય 101% છે એ કચ્છને સજીવન કરે જ, અને કચ્છ એનો પ્રિય શિષ્ય હતો, અને દાનવોને ડર પણ હતો કે જો આપણે આને મારી નાખશું તો આ પાછા શુક્રાચાર્ય એને સજીવન કરશે, એટલે મારી નાખીને પણ કોઈ ઉપાય નથી, પણ માર્યા પછી એના શરીરના ટુકડા કરે। જોઈએ આગળ, they were afraid એટલે શું થાય? ડરવું થાય। તેઓને ડર હતો કે શુક્રાચાર્ય માઇન્ડ રિવાઇવ કરશે, માઇન્ડને કદાચ, અને રિવાઇવ કરવું એટલે પુનર્જીવિત કરવું, પુનઃજીવિત કરવું, કે તેને ડર હતો કે શુક્રાચાર્ય કચ્છને પુનઃજીવિત કરી શકે। So they cut his body, તેઓ તેના શરીરના ટુકડા કર્યા, into pieces, એટલે નાના ટુકડા, કે તેને તેના શરીરને કાપી અને નાના ટુકડા કર્યા। વિચાર કરો કે આ બહુ રાક્ષસ એવું કામ છે, બરાબર। એના શરીરના એટલે એને શું હતું દાનવોને કે જો ટુકડા કરી નાખશું તો પાછા શુક્રાચાર્ય તેને સજીવન નહીં કરી શકે, બરાબર। એટલે એ એટલા માટે ટુકડા કરે। So they cut his body, તેના શરીરને કાપી into his pieces, ટુકડાઓ, and gave the pieces to the walls. Walls નો meaning શું થાય? વરુ। walls નો meaning શું થશે? વરુ। અને તેના ટુકડા કરી અને તેને વરુ and jackals એટલે શિયાળ, અને તેના ટુકડા કરી તેને વરુ અને શિયાળને આપી દીધા। એટલે વરુ અને શિયાળ ખાઈ જાય એટલે એ તો પેટમાં આવી જાય, ક્યાં આવી જાય? પેટમાં આવી જાય, એટલે પછી એને સજીવન કરી શકે નહીં। આ દાનવોનો પ્લાન, આ દાનવોનું આયોજન
પ્રશ્ન કરું છું. One day, એક દિવસ, when Taj was taking his master's farm to the jungle, એક દિવસ જ્યારે કચ્છ છે એના ગુરુની ગાયોને જંગલમાં લઈ જઈ રહ્યો હતો, the asurs waylaid him, દાનવો છે તેના રસ્તામાં પડ્યા, and killed him, અને તેને મારી નાખ્યો. But I had to do away with his body, પરંતુ તેને તેના મૃતદેહને દૂર લઈ જવો પડે તેમાં. They were afraid that, તેને ડર હતો કે શુક્રાચાર્ય might revive, શુક્રાચાર્ય કદાચ કચ્છને પુનર્જીવિત કરી શકે. So they cut his body, તેથી તેના શરીરને કાપી નાખ્યું, તેમાં into pieces, એટલે ટુકડાઓ, તેથી તેના શરીરને ટુકડાઓમાં કાપી નાખ્યું, and gave the pieces to the wolves and jackals, અને તેને આ ટુકડાઓને વરુ અને શિયાળને આપી દીધા. ચાલો, આવું ક્રૂર કામ થયું છે, બરાબર, જે કોઈ ન કરી શકે, એટલે એ રાક્ષસો હતા. ચાલો, એના પરથી આપણે પ્રશ્ન છે. શું પહેલો પ્રશ્ન શું છે કે what did the asurs do? What did the asurs do? અસુરોએ શું કર્યું હતું? when Kach was taking the cows to the jungle, કે જ્યારે કચ્છ છે એ ગાયોને જંગલમાં લઈ જઈ રહ્યો હતો, શું કર્યું? મારી નાખ્યો હતો ને. શું કર્યું તો કે તેઓ રસ્તામાં પડ્યા અને એને મારી નાખ્યો. તો અહીંથી પ્રશ્નનો જવાબ શરૂ થશે when, જ્યારે Kach was taking the cows to the jungle, શું કર્યું? દાનવોએ શું કર્યું? The asurs waylaid him. The asurs waylaid him and killed him. Waylaid him and killed him. દાનવો છે તેના રસ્તામાં પડ્યા અને તેને મારી નાખ્યો. એના પછીનો પ્રશ્ન, what did the asurs do with the Kach body? કે દાનવોએ કચ્છના શરીર સાથે શું કર્યું? શું કરે છે? they cut his body into pieces and gave the pieces to the wolves and jackals. જવાબ આ રીતે આવી શકે કે the asurs cut his body, બરાબર, his body એટલે કેનું બોડી? કચ્છનું બોડી. asurs cut his body into pieces, and gave the pieces to the wolves and jackals. આ રીતે એના ઉપરથી બે પ્રશ્નો હતા, બરાબર. નેક્સ્ટ પેરેગ્રાફ આપણે નેક્સ્ટ લેક્ચરમાંથી સમજશું. ત્યારે અહીં સુધી રાખીએ છીએ.